સંપર્ક કોણ. આપ સૌએ ઝાકળના બિંદુઓ જોયા હશે. તેઓ ગોળાકાર હોય છે. જ્યારે પ્રવાહી ઘન પદાર્થના સંપર્કમાં આવે ત્યારે તેની સપાટી વક્ર બને છે. આ બાબત વધુ સારી રીતે સમજવા માટે આકૃતિ A અને B માં દર્શાવેલા પ્રવાહીના ટીપા ધ્યાનમાં લઈશું. પ્રવાહી અને ઘન પદાર્થના સંપર્ક બિંદુએ પ્રવાહીની સપાટીને દોરેલો સ્પર્શક અને પ્રવાહીમાં રહેલા ઘન સપાટી વચ્ચેનો ખૂણો સંપર્ક કોણ કહે છે. સંપર્ક કોણ સંપર્કમાં રહેલા પ્રવાહી અને ઘન પદાર્થ પર આધાર રાખે છે. જો સંપર્ક કોણ 90 ડિગ્રીથી ઓછો હોય તો પ્રવાહી ઘન પદાર્થને ભીંજવે છે, ઘન પદાર્થ સાથે ચોંટી જાય છે અને આપેલ ઘન પદાર્થની બનેલી કેશ નળીમાં ઉપર ચડે છે. જો સંપર્ક કોણ 90 ડિગ્રીથી વધુ હોય તો પ્રવાહી ઘન પદાર્થને ભીંજવતું નથી, ઘન પદાર્થ સાથે ચોંટી જતું નથી અને પદાર્થની બનેલી કેશ નળીમાં નીચે ઉતરે છે. ઉદાહરણ તરીકે જો પાણીનું ટીપું કમળના પાન પર હોય તો આકૃતિ A સંપર્ક કોણ ગુરુકોણ છે, પણ જો પાણીનું ટીપું કાચના સંપર્કમાં હોય તો આકૃતિ B સંપર્ક કોણ લઘુકોણ છે.